કિચનમાં તમારું સ્વાગત કરું છું। કેમ છો બધા? આજે આપણે ટ્રેઝર ફૂડના કિચનમાં દાબડા કેરીનું અથાણું અને એ પણ દાદીમાની રેસીપીથી બનાવવા જઈ રહ્યા છીએ। તો આ અથાણામાં મેં દેશી કેરી લીધી છે, તેને મેં વોશ કરીને ક્લીન કરી લીધી છે અને આ અથાણાના મસાલા માટે જે મસાલા વાપરવાના છે તે એકદમ જ પરફેક્ટ માપ સાથે લેવાના છીએ। તો ચાલો અથાણું બનાવવાની પ્રોસેસ કરીએ। તો તે માટે મેં કેરીના ઉપરથી ડીટીયાનો ભાગ કાઢી તેને એક કટ આપ્યો છે અને ખાસ ધ્યાન રાખવાનું કે જ્યારે કટ આપો ત્યારે છેક સુધી નથી આપી દેવાનો, આ રીતે થોડો બાકી રહે એ રીતે આપો અને બીજો કટ પણ તમારે એ જ રીતે આપવાનો છે। અને અંદરથી કેરીની જે ગોટલી દેખાય છે તેને પણ આપણે દૂર કરતી જવાની છે અને બધી જ કેરીને આપણે આ રીતે કટ આપીને બધી ગોટલી કાઢી લેવાની છે। તો હવે કેરી ગોટલી કાઢીને રેડી છે। તો હવે આ બધી કેરીમાં આપણે મીઠું અને હળદર ભરીશું। તો તે માટે મેં અહીં 60 ગ્રામ હળદર લીધી છે અને મીઠું મેં અડધા વાટકાથી 1 ચમચી ઓછું એટલું લીધું છે અને વાટકી આપણે ઘરની જ વાટકી સેટ કરેલી છે। તો આ બંનેને મિક્સ કરીને બધું જ હળદર મીઠું આપણે કેરીની અંદર ભરી લેવાનું છે। તો જો આ રીતે આપણે બધી જ કેરીમાં હળદર અને મીઠું ભરી લેવાના છે। અને હળદર અને મીઠું શું કામ કરે છે તમને ખબર છે? તમે જાણો છો? તો હળદર અને મીઠું છે ને એ તેની ખટાશને તો દૂર કરે છે પરંતુ સાથે સાથે પ્રિઝર્વેટિવનું પણ કામ કરે છે। તો આ રીતે જ આપણે બધી જ હળદર અને મીઠું કેરીમાં ભરી લેવાના છે। હળદર અને મીઠું ખટાશને તો દૂર કરશે પરંતુ સાથે સાથે પ્રિઝર્વેટિવનું પણ કામ કરશે। હવે તેને ઢાંકીને સવારથી બીજી સવાર સુધી ઢાંકી રાખીશું અને વચ્ચે વચ્ચે હલાવી લેશું। હવે અહીંયા આપણે સૂકી મેથીનો યુઝ કરવાનો છે। તો 2 ચમચા મેં સૂકી મેથી લીધી છે જેનાથી અથાણામાં ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે અને તેને આપણે સાંજે પલાળવાની છે અને સવાર સુધી પલાળી રાખીશું। સવાર સુધી પલાળશે એટલે મેથી ખૂબ જ સરસ પલળી જશે। હવે ઢાંકીને મૂકી દેશું। તો હવે બીજા દિવસની સવાર થઈ ગઈ છે અને કેરી પ્રોપરલી પલળી ગઈ છે કેમ કે તેમાંથી પાણી છૂટ્યું છે અને આપણે તેને ઉછાળવાની પ્રોસેસ આ રીતે કરી હતી એટલે બધી જ કેરી એક સરખી પલળી છે। હવે તેને આપણે સૂકવી લેવાની છે। તો સવારથી સાંજ સુધી આપણે ઘરમાં જ કેરીને કોટનના કપડામાં સૂકવી લેવાની છે અને સાથે જે આપણે સાંજે મેથી પલાળી હતી તેને પણ સે જોઈ લઈએ તો તેના દાણા જોઈએ તો તે ખૂબ જ સરસ પલળી ગઈ છે અને હવે આપણે તેની બધું જ કડવું પાણી કાઢી લેવાનું છે। તો એક આપણે આ રીતની ગળણીની અંદર બધું જ પાણી કડવું કાઢીને તેને 5 મિનિટ માટે નીતરવા દેવાનું છે। તો હવે 5 મિનિટ થઈ જતાં મેથી બધી જ કોરી થઈ ગઈ છે અને તેને કેરીનું જે ખાટું પાણી નીકળ્યું છે તેમાં એડ કરીને સહેજ મિક્સ કરી દેવાનું છે જેથી જે ખાટું પાણી છે તેની બધી જ ખટાશ મેથીના દાણામાં આવી જાય અને મેથીની કડવાશ પ્રોપરલી દૂર થઈ જાય। તો હવે તેને ઢાંકીને 2 કલાક માટે મૂકી દેવાની છે। તો હવે 2 કલાક થઈ જતાં જોઈએ તો મેથી બધી ખૂબ જ સરસ ખટાશવાળા પાણીમાં પલળી ગઈ છે અને મેથીનું દાણો આ રીતે તોડીએ તો તે ખૂબ જ સરસ આસાનીથી તૂટી જાય છે અને પહેલાંની જેમ સેમ એ જ પ્રોસેસથી આપણે છાવણીની અંદર એડ કરીને નિતારી એક કોટનના કપડા ઉપર આ રીતે સૂકવી દેવાની છે અને 2 કલાક માટે ફરીથી આપણે કેરીની સાથે સાથે જ તેને સૂકવી લેવાની છે એટલે બંને સાથે સુકાઈ જશે। હવે અથાણાનો મેઇન પોઈન્ટ આવે છે કે શું ધ્યાન રાખવું કેરી કઈ રીતના સૂકવવી। તો જો કેરીને દબાવીએ ને તો આ રીતે પાણી ન નીકળવું જોઈએ। જો પાણી નીકળે અને આથણું બનાવો તો આથણું ચીકણું થઈ જાય। તો ફરીથી આપણે તેને 2 કલાક માટે સૂકવવાની છે। તો પ્રોપરલી સાંજ સુધી સૂકવવા દેશો તો કેરી પ્રોપરલી સુકાઈ જશે। તો કેરી સુકાય ત્યાં સુધીમાં આપણે મેથીયાઈ મસાલો બનાવી લઈએ। તો તે માટે મેં અહીં 200 ગ્રામ જેટલું તેલ લઈને તેને ગેસ ઉપર ગરમ કરવા મૂકી દીધું છે। હવે આપણે 80 ગ્રામ જેટલો મેથીનો આ રીતના કુરિયા લેવાના છે, 50 ગ્રામ રાઈના કુરિયા લેવાના છે। હવે લેશું ધાણા। તો તે આપણે ધાણાના કુરિયા 10 ગ્રામ લેશું, 15 ગ્રામ જેટલી લીલી વરિયાળી લેશું, 2 ગ્રામ મરીના દાણા લેશું અને વરિયાળી અને મરીથી અથાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। હવે મેથીના કુરિયાને આપણે આ રીતે મોટા વાસણની અંદર ફેલાવી લેવાના છે અને રાઈના કુરિયાને પણ ફરતે ફરતે ફેલાવવાના છે, ધાણાના કુરિયાને પણ ફરતા ફરતા ફેલાવવાના છે અને ઘરની ચમચીને સેટ કરીને આપણે 4 ચમચી જેટલું મીઠું એડ કરવાનું છે અને આ રીતે બધું ફરતું ફેલાવાથી બધા ઉપર તેલ ગરમ એડ થશે અને બધું જ પ્રોપરલી શેકાઈ જશે। હવે મસાલામાં સ્વાદ લાવવા માટે મરીના દાણા પણ આ રીતે ફરતે એડ કરીશું અને સુગંધ લાવવા માટે આ રીતની 1 ચમચીથી આપણે હિંગ એડ કરી દેવાની છે। હવે સાઈડમાં જે તેલ મૂક્યું છે તેને આપણે કેવી રીતે ચેક કરવું? તો મારા દાદીમાં આ રીતે 2-3 બાજીના દાણા નાખતા અને જો દાણા તરત જ ઉપર આવી જાય તો તેલ ગરમ થઈ ગયું છે તેમ સમજવું।
અથવા થોડું વરાળ નીકળે તેવું આપણે ગરમ કરીને મસાલાની અંદર એડ કરવાનું અને તેને આપણે 10 મિનિટ માટે ઢાંકી દેવાનું. 10 મિનિટ થઈ ગઈ છે અને જોઈએ તો બધો જ મેથીનો કુરિયા બધા જ પ્રોપરલી શેકાઈ ગયા છે અને સુગંધ પણ એટલી સરસ જોરદાર આવી રહી છે. બસ તેલ આવવાની જ ખૂબી છે. જો સરસ તમે તેલ ગરમ થવા દો ને તો બધો જ મસાલો પ્રોપરલી શેકાઈ જાય અને તમે જોઈ શકો છો કે કેટલો સરસ તે રતાશ પકડી ચૂક્યો છે અને બધો જ મેથીનો કુરિયાનો મસાલો શેકાઈ ગયો છે. તો એકદમ જ દાદીમાની રેસીપી પ્રમાણે મારી રેસીપી છે, તો એન્ડ સુધી જોજો. હવે તેને ઢાંકી દેશું અને સાઈડમાં જે આપણે મેથી સૂકવી હતી તે બધી જ હવે સુકાઈ ગઈ છે અને તેને પણ આપણે અને અથાણાના મસાલામાં મિક્સ કરી લેશું. આખી મેથીથી અથાણાનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. અને ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે અથાણામાં વરિયાળી કેવી લેવી? જો તમે ઝીણી વરિયાળી લો ને તો તેનો દેખાવ અને સુગંધ વધારે સરસ આવે છે. હવે આપણે 1 ચમચી જેટલી હળદર એડ કરીશું અને તેલ થોડું ગરમ હોય ત્યારે જ આ બધું મિક્સ કરવું. તમે લુક જુઓ ફ્રેન્ડ્સ, કેટલો સરસ આવી રહ્યો છે. હવે ફરીથી તેને ઢાંકી દેશું. તો હવે 100 ગ્રામ જેટલું મીડિયમ તીખું હોય એવું લાલ મરચું પાવડર લેશું અને એકદમ જ રૂમ ટેમ્પરેચર ઉપર આ મસાલો આપણો ઠંડો થઈ જાય પછી જ મરચું પાવડર એડ કરવાનું. આ રેસીપીનો ત્રીજો મેઇન પોઈન્ટ છે. તો આ ટિપ્સને તમે ખાસ ધ્યાન રાખજો, જેથી આખા વર્ષ માટે તમારું અથાણું એકદમ જ લાલ ચટાકેદાર રહેશે. અને અહીં મને થોડો મસાલો મોળો લાગે છે એટલે 1 ચમચી જેટલું હું મીઠું ફરીથી એડ કરી દઈશ અને તેને હું ફરીથી મિક્સ કરી દઈશ. હવે આપણે કેરી સુકાણી છે કે કેમ તેને સેજ ચેક કરી લઈએ. તો હવે કેરીને આપણે જોઈએ તો તેમાં બિલકુલ પાણી નથી આવતું. તો એકદમ જ પરફેક્ટ આ રીતની આપણે કેરી સૂકવેલી હોવી જોઈએ. હવે કેરી લેશું અને તેમાં આપણે મસાલો ફિલઅપ કરીશું. તો જે અથાણાનો મસાલો આપણે બનાવ્યો છે તો તેને આપણે કેરીને ખોલીને 2 ચમચી જેટલો અંદર ભરી લેવાનો છે અને ફરીથી તેને થોડી દબાવીને ફિટ કરી લેવાની છે. તો આ પ્રમાણે આપણે બધી જ કેરીને ભરી લેવાની છે. તો બધી જ કેરી આપણે ભરી લીધી છે અને તેનો દેખાવ જુઓ તમે કેટલો સરસ આવી રહ્યો છે. હવે જે આપણે આ અથાણાનો મસાલો બનાવ્યો છે તે બધો જ આપણે તેની ઉપર એડ કરી દેવાનો છે. તો બધો જ મસાલો તેની ઉપર મેં એડ કરી દીધો છે અને લુક જુઓ તમે ફ્રેન્ડ્સ, કેટલો સરસ દેખાઈ રહ્યો છે. તો સવારથી સાંજ સુધીમાં કેરી પ્રોપરલી સુકાઈ જાય છે અને જ્યારે આ કેરી તમે સાંજે ભરો ત્યારે 1 કલાક માટે આ રીતના તેને ઢાંકી દેવાની અને પછી 1 કલાક પછી 150 ગ્રામ જેટલું મેં ફરીથી તેલ ગરમ કર્યું છે અને તેને એકદમ જ ઠંડુ કરીને ઉપરથી બધું જ તેલ મેં એડ કર્યું છે. તો થોડું તેલ આપણે એડ કરીને ચમચીની મદદથી આ રીતે થોડા કાણા કરી લેવાના છે આ રીતના, એટલે બધું તેલ નીચે અંદર સુધી ઉતરી જાય. તો ફરીથી થોડું તેલ બચ્યું હતું તે મેં ઉપર એડ કર્યું છે, એટલે કે 150 ગ્રામ જેટલું તેલ મેં ફરીથી ઉપર ગરમ કરીને એડ કર્યું છે. જે રીતે પહેલાં કીધું એ પ્રમાણે જ ગરમ કર્યું છે અને તેને એકદમ જ ઠંડુ કરીને એડ કર્યું છે. હવે ફરીથી ચમચીની મદદથી આ રીતે થોડું ઉપર નીચે કરીને આખી રાત માટે આપણે આ અથાણાને રહેવા દેવાનું છે અને ફરીથી તેને ઢાંકી દેશું. તો હવે સવાર થઈ જતાં તેનો લુક જોઈએ તો કેટલો સરસ આવે છે અને આ રીતે એકદમ જ ઠંડુ થઈ જાય પછી જ આપણે તેને ભરવાની પ્રોસેસ કરવાની છે. હવે તેને સહેજ મિક્સ કરી દઈએ. તો હવે આખા વર્ષ માટે તમે તેને કેવી રીતે સ્ટોર કરી શકો? તો અહીં આપણે આ રીતની એક જાર લેવાની છે જે મેં એરા કંપનીની લીધી છે અને તેની અંદર હું આ અથાણાને એડ કરીશ. આ બધું જ અથાણું આપણે અંદર આ રીતના એડ કરવાનું છે. તો આ રીતે અથાણાને એરટાઇટ કન્ટેનરમાં ભરીને આખા વર્ષ માટે તમે સ્ટોર કરી શકો છો. તો ફ્રેન્ડ્સ, તમને જો મારી આ રેસીપી ગમી હોય તો રેસીપીમાં એક લાઇક અને કોમેન્ટ જરૂરથી કરજો અને તમારા ફ્રેન્ડ સર્કલને શેર કરી મારી ચેનલને સબસ્ક્રાઇબ કરી ઓલ બટન ઉપર ક્લિક કરજો, જેથી બધી નવી રેસીપી તમારા સુધી પહોંચતી રહે. તો ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. થેન્ક યુ ફોર વોચિંગ.